બનાસકાંઠાના ધાનેરામાં દબાણ વિરોધ પાલિકાએ કાર્યવાહી કરી છે ત્યારે શહેરના જૂના બસ સ્ટેશન વિસ્તારથી દબાણ દૂર કરવામાં આવ્યા છે। શહેરના જૂના બસ સ્ટેશન આસપાસ દબાણ વધી જતા ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ હતી। લોકોને રસ્તા પરથી પસાર થવામાં ભારે મુશ્કેલી પડતા દબાણો હટાવાઈ રહ્યા છે ત્યારે દુકાનદારોએ છાપરા અને ઓટલા બનાવી દબાણ વધારાયું હતું। આવા દબાણોને દૂર કરવા આખરે પાલિકાએ બુલડોઝરની મદદથી કાર્યવાહી હાથ ધરી હતી। જો કે ગંજ રોડ પર હજુ પણ દબાણનો રાફડો યથાવત છે। સ્થાનિક લોકોએ પણ આ દબાણો દૂર કરવા માંગ ઉઠાવી છે ત્યારે ગુંજ રોડ પર દબાણો દૂર કરવામાં લોકોએ માંગ કરી